ઓલી કહેવત છે ને કે નાનું કુટુંબ સુખી કુટુંબ, મોટું કુટુંબ દુખી કુટુંબ. એટલે પણ મોટું કુટુંબ હોય તો પાડોશીને દુખી કરે. ઓલા હવે દારૂડિયાને જેરો છોકરા થાય મારા બેટાએ પતિંગ સડાઈને રાયડું અને ધીરું ભાજી નાખ્યું. ફોન કરવા જાય હાલો એટલે ભોંડા તારા છોકરાએ મારું રાયડું ને ધીરું બધું ભાજ્યું બરું પતિંગ સડાઈને અને મેં દોડે ને આળોટે છે. એટલે પણ તો ભોંડા એટલા શું લેવા ભેળા કર્યા છે. હવે હું તને કહી જો તું હવે પતિંગ સડાવવા તું છોકરા આયા ને તો તારા છોકરાના હલકે દવાખાના બાટલા સડતા છે. આ કહી દઉં. અને કાલી કહેવાય છે મારો બેટો કેવું ઢોઢું બોલ્યો કે ઉત્તરાયણ છે છોકરા પતિંગ સડાવે ને અમે નશો સડાવે ને છોકરા કે પતિંગ સડાવે. પુરામાં હમણાં તમે ફોનમાં શું બકતા હતા? હવે જે કેવું હોય મને અમે સાથિયા કા એટલે ખબર પડે જેટલા વીએ હો થાય. હવે ઈ તો ફોનમાં બી બકતા હતા ને તમને હાથું કીધું છે કે આ છોકરાને પતિંગ સડાવવા ના મેલતા. અને હાલ તો તમારો જો ટાંટિયો છે નથી ટકતો. ટાંટિયો તો અમારે ટકલ જ છે પણ હવે ઉત્તરાયણમાં છે છોકરા પતંગ ના ઉડાડે તાર શું ધૂળ ઉડાડે. હવે હમણાં પતિંગ છોકરા સડાવવા જાય તો ઓલા ડોશી કે અમારે પ્યા ભડકાય ગામમાં છોકરા સડાવવા જાય હોય વાયરે પતંગના દોરા અટકાય કે ફલટ થાય છે. આ તમે કહો અમારે રાયડું ભાજ્યું પરું તો હવે અમારે પતંગ સડાવવા લાવા ચાક તો પછી ખરી ઢાબા ઉપર પતંગ સડાવો ને. ઢાબા ઉપર પતંગ ના સડાયો માથી છોકરા પડી જાય કાટિયા ભાજી જાય કાટિયા. પણ મારે તો હાથું કે ઢાબા નથી. તો પછી આ પડ્યો ને મોટો રોડ 1000 કિલોમીટરનો. અર બાપરે રોડ ઉપર પતંગ સડાવવા ના જવરાય. છોકરા રોડ ઉપર પતંગ સડાવવા જાય પેલા ઉલ્યા 20 ટાયર વાળા ખટારા માં સડી જાય ને છોકરાને ભાજી ભૂકા કરી નાખે ને. તો પછી નર્મદા કેનાલમાં વાપરા અને પાણીમાં ઉભા રહીને પતંગ સડાવો. હું કઈ કરતા મરો તો દખદાય અહીં થાય હક. અરે નર્મદા કેનાલમાં પતંગ સડાવવા જવરાતું છે એમાં તો ડૂબી મરાય ડૂબી. પતંગ સડાયા પેલા તો અમે ઉપર સડી જાય અને હવે છે ને તમારા ખેતરમાં સડાવવા નહીં આવે પણ અમારે ઘરે ઉભા સડાવશે ને તો દોરા લાંબા થાય છે. પતંગ તમારા ખેતરમાં પાછા આવશે. પતંગ છે ને ભલે તમારે ઘરે ઉભા રહીને સડાવો કે ચાય સડાવો પણ તું મારા ખેતરમાં તું આયા ને તો હું વાહડો લઈને બેઠો છું. આયા માસ પડી જશે. લો બાપડો બેટી ચલા કાયા કઈ અમારા છોકરા તમારા વાહડા ખાવા મોટા નથી કર્યા અને તમે વાહડા છોડશો તો પછી અમે છૂટા ધોકા છોડશે ને વાદની વારી છે પછી અમારાથી કોઈ રીહનું ભોડું ગામમાં નથી. હવે આટલી રીહ ચડતી હોય ને તો તમારે ચાહે પતંગ જ ના સડાય અને તમારે તો દારૂ સડે ને બરાબર છે. મોટા બોલ્યા ચંબળી અમે પતંગ ના સડાવા. અરે હવે અમે પીઓ એટલે બાકી અમને બધી ખબર પડે છે. પતંગ છે ને કોઈના ખેતરમાં કોઈ ધન ભાગે એમ છોકરાને ના સડાવવાના હોય. ઢાબા ઉપર ના સડાવવા તો જોવું પડે નહીંતર પડી જાય પગ ભાજી જાય. કોઈ લાઇટ વીજળીના થાંભલા હોય ને અહીંયા પણ હાસવીને સડાવવાના. કોઈ પાણીની કુંડી કે તળાવ એમાં ના પડે એવી રીતે સડાવવાના. કોઈ રોડે પણ પતંગ સડાવવાના જવરાય એવી તો બધી અમને ખબર પડે છે. આ તો શું પતંગ અમે ખેતરમાં એમ સડાવતા નહીં તો છોકરા છે ને પતંગ સીધું આકાશમાં એક દાડો સડાવ્યું હતું પણ અહીંયા હું બેઠો ને પતંગ સીધું ઓલા બલ્લુને અથડાણ્યું. પછી મેં છોકરાને ભેટ્યો કે તારો બા હમણે એક્સિડન્ટ છે તો વિમાનવાળા મરી જાત ને તો આપણા પાસે તો નથી લાયસન્સ કે નથી કીધું વીમો તો પોલીસ કેસ થાત મરી જા કીધું મરી. એટલે પછી બાપડા છોકરા પતંગ ઉપર ચડાવવાના બદલે આમ ચિત્રમાં આડા ચડાવે છે.
હવે હે રેડાથી દારૂડિયા હવે તમારે એટલો દોરો ચોથી લાવ્યો હશે ગુદડા અથવાનો દોરો થી લાવી કે તને એટલે પતિંગ થડાવી ભીમને અથડાયું એટલે આવા ટોટા આલ્યા વગેરે થી તું હેડ દે ને કમણા મારા હાથના ભાઠા ખાઈશ ઓ નો આહા તો અમે તો આમ દે આ હેડ્યા મારે કરી તો વાશે ને વાત શું કે છોકરા તમારા ખેતરમાં પતિંગ ચડાવતો તો કે મન બા વટે છે મેં કીધું હું દવા કરું પરી બાની તો તમે પતિંગ ચડાવો અને મો કીધું બાને વાતે વાળો હા ઓહ દારૂડિયા તારી ભલી થાય તારી મારો બેટો જો તોય છીતરી ગયો તોય મારા બેટા આવા દારૂડિયા તો મરતાય નથી અને ચેવો ટૂટો આલ્યો કે ઠેસ્ટ વિમને બલુરે પતંગ અથડાયું હવે તું આખો દડો ગમ અથડાતો હોય છે